हेलो मारी चेनल में तमारुं स्वागत है। आज बनावीशुं રીંગણના ઓળાની रेसिपी। आ રીંગણનો ઓળો છે એને આજે આપણે એક अलग रीते बनावीशुं। तो चलो रेसिपी शुरू करिए અને रेसिपी पसंद आवे तो विडियोने लाइक અને चेनलने सब्सक्राइब करवानुं ना भूलता। तो રીંગણનો ઓળો बनाववा माटे मैं 250 ग्राम जेटલું एक मोटું રીંગણ લીધું છે, જેને આપણે છરીની મદદથી વચ્ચે કાપા પાડી દેશું અને ત્યારબાદ તેલ લગાવી દેવાનું છે અને હવે આ રીંગણને શેકી લેશું। तो અહીં હું રીંગણને ડાયરેક્ટ ગેસ ઉપર જ શેકી રહી છું। જો તમારી પાસે ચૂલો અવેલેબલ હોય તો ચૂલામાં પણ રીંગણા શેકીને એને બનાવી શકાય। એનો ઓળો ખૂબ જ મીઠો બનતો હોય છે, પણ મારી પાસે અત્યારે અવેલેબલ નથી, એટલા માટે હું અત્યારે રીંગણને ગેસ ઉપર શેકી રહી છું। તો તમે જોઈ શકો છો બધી જ સાઈડથી મેં રીંગણને શેકી લીધું છે। હવે આપણે આને પ્લેટમાં લઈ અને 10 થી 15 મિનિટ માટે ઠંડુ કરી લેશું। ઠંડુ થાય ત્યાં સુધીમાં આપણે અહીં એક પેન લેશું, જેમાં પાણી ગરમ કરવા મેં રાખ્યું છે, જેમાં સૌપ્રથમ 1/4 કપ જેટલા લીલા ચણા, જેને જીંજરા કહેવાય છે, ત્યારબાદ 1/4 કપ જેટલી લીલી તુવેરના દાણા, 1/4 કપ જેટલા લીલા વટાણા અને ત્યારબાદ હાફ ટીસ્પૂન જેટલું મીઠું ઉમેરી અને લો ગેસની ફ્લેમ પર 10 મિનિટ માટે એને બોઇલ કરી લેશું, જેનાથી એ દાણા છે ચડી જાય। તો 10 મિનિટ પછી આપણે દાણા જોઈએ તો સરસ રીતે સોફ્ટ થઈ ગયા છે અને એકદમ કલર એનો ગ્રીન છે, તમે જોઈ શકો છો। હવે આપણે ગેસ બંધ કરી દઈશું અને આ વધારાનું પાણી છે નિતારી લેવાનું છે અને આ બધા દાણાને 5 મિનિટ માટે ઠંડા કરી લેશું। જ્યાં સુધી ઠંડા થાય ત્યાં સુધીમાં આપણે જે રીંગણું શેક્યું હતું એ ઠંડુ થઈ ગયું છે, તો એની ઉપરની સ્કીન છે એ છરીની મદદથી હળવે હાથે કાઢી લેવાની છે, ઉતાવળ ન કરવી। તમે જોઈ શકો છો એકદમ હળવે હાથે હું કરી રહી છું। તો આ રીતે બધી જ રીંગણની ઉપરની સ્કીન છે એ નીકળી જાય। હવે આ રીંગણને આપણે પાણીમાં સાફ કરી લેશું, જેનાથી જ્યારે આપણે ઉપરની સ્કીન કાઢી એમાં જે રહી ગઈ હોય એ જ્યારે પાણીમાં સાફ કરશું તો એ નીકળી જશે। તો રીંગણ છે સરસ રીતે સાફ થઈ ગયું છે। હવે આપણે એને એક પ્લેટમાં લઈ લેશું અને છરીની મદદથી રફલી ચોપ કરી લેવાનું છે, એટલે કે સુધારી લેવાનું છે। તો આવી રીતે મેં રીંગણ છે એને સુધારીને તૈયાર કરી લીધું છે। હવે આપણી પાસે દાણા પણ બફાઈ ગયા છે અને રીંગણ પણ તૈયાર છે। તો આપણે ઓળો બનાવીએ। તો અહીં એક જાડા તળિયાવાળા વાસણમાં લગભગ 2 થી 3 ટેબલ સ્પૂન જેટલું તેલ ગરમ કરીશું અને તેલ ગરમ થાય એટલે હાફ ટીસ્પૂન જેટલી રાઈ ઉમેરવાની છે, ત્યારબાદ હાફ ટીસ્પૂન જેટલું જીરું, 1/4 ટીસ્પૂન જેટલી હિંગ, હાફ ટીસ્પૂન જેટલી હળદર અને 1 ટેબલ સ્પૂન જેટલી સૂકા લસણની ચટણી। ઓળામાં લસણ અને ડુંગળીનો ખૂબ જ ઉપયોગ થતો હોય છે, એનાથી સ્વાદ પણ સારો આવે છે। તો લસણની ચટણી મિક્સ કરી લીધી છે। હવે અહીં જે લીલી ડુંગળી આવે છે એનો સફેદ ભાગ ઉમેરી દઈશું, જે અડધો કપ જેટલો છે, અને ત્યારબાદ લીલું લસણ છે એને પણ મેં એકદમ ઝીણું સુધારી લીધું છે અને એ પણ હાફ કપ જેટલું છે। અહીં જો તમારી પાસે લીલી ડુંગળી અવેલેબલ ન હોય તો સૂકી ડુંગળીનો ઉપયોગ પણ કરી શકો। હવે અહીં એક લીલું મરચું ઝીણું સમારેલું છે એ એડ કરી દેશું અને ત્યારબાદ લીલી ડુંગળીનો જે પાનનો ભાગ હોય છે એને મેં ઝીણો સમારી લીધો છે એ ઉમેરી દેવાનો છે અને એને મિક્સ કરી દેવાનું છે। આ બધી જ વસ્તુ મિક્સ કરતા જવાની અને ત્યારબાદ તમે જોઈ શકો છો કે તેલ છૂટું પડવા લાગ્યું છે। તો હવે આપણે આમાં ઉમેરીશું જે દાણા બાફ્યા હતા એ અને એને મિક્સ કરી લેશું। અને આ દાણા છે એને ઓલરેડી આપણે બાફીને જ લીધા છે, એટલે કૂક જ છે। તો લગભગ 5 મિનિટ માટે આપણે આવી રીતે એને સાતળી લેશું, જેનાથી એ સરસ રીતે કૂક થઈ જાય અને ત્યારબાદ દાણા છે સોફ્ટ થવા લાગે એટલે ચમચાની મદદથી આવી રીતે ભાંગતા જવાના। તો લગભગ 2 થી 3 મિનિટમાં બધા જ દાણા છે ભાંગી જશે। આવી રીતે અધકચરા જ ભાંગવાના છે, પેસ્ટ નથી બનાવવાની અને આખા પણ નથી રાખવાના। તો જો એક સરખો રીંગણાનો ઓળો ખાઈને થાકી ગયા હોય તો આ રીતે રીંગણાનો ઓળો બનાવજો, એનો સ્વાદ સરસ આવે છે અને થોડું અલગ પણ લાગશે। હવે આપણે ઉમેરવાનું છે આમાં એક મીડિયમ સાઇઝનું ઝીણું સમારેલું ટમેટું અને એને મિક્સ કરી દઈશું અને ટમેટું છે એને ચડતા લગભગ 3 થી 4 મિનિટ જેવો સમય લાગશે અને તેલ છૂટું પડી જાય એટલે હવે આપણે આમાં સૌથી છેલ્લે જે રીંગણ છે એ આપણે શેકીને તૈયાર કર્યું છે એ ઉમેરી દઈશું અને હવે કરીએ મસાલા। તો મસાલામાં 1/2 ટીસ્પૂન જેટલું ધાણા જીરું પાવડર, 1 ટીસ્પૂન જેટલું લાલ કશ્મીરી મરચું, જેનાથી કલર સરસ આવશે, ત્યારબાદ સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરીશું અને 1 ટીસ્પૂન જેટલો પાઉંભાજી મસાલો, જે ટોટલી ઓપ્શનલ છે, મને પસંદ છે એટલા માટે ઉમેરી રહી છું। હવે મિક્સ કરી લેશું અને 1-2 મિનિટ માટે એને ચડવા દેશું। તો બધા જ મસાલા છે સરસ રીતે રીંગણામાં મિક્સ થઈ ગયા છે અને ચડી ગયો છે। તો ગેસ બંધ કરી દેશું અને હવે આપણો આ રીંગણાનો ઓળો તૈયાર છે। તો થોડા કોથમીરના પાન એડ કરી દઈએ અને એને મિક્સ કરી દઈએ। અહીં લીંબુનો ઉપયોગ બિલકુલ ન કરવો। તો એકદમ રેગ્યુલર રીંગણાના ઓળા કરતાં થોડો અલગ એવો આ રીંગણાના ઓળાની રેસીપી તમને જરૂરથી પસંદ આવી હશે। ફરી મળીએ નવી રેસીપી સાથે, ત્યાં સુધી બાય બાય।